चलो विद्यार्थी मित्रों अपने धोरण 12 नी अंदर आंकड़ा शास्त्र विषय में भाग एक तो भाग एक नी अंदर चैप्टर एक सूचकांक जे बोर्ड नी परीक्षा में कुल 12 गुण पूछाय छे तो ये 12 गुण अलग अलग विभाग नी अंदर वेचायेला छे तो विभाग ए एक गुण विभाग बी एक गुण विभाग सी बे गुणनो पूछाशे विभाग डी त्रण गुणनो पूछाशे अने विभाग एफ पांच गुणनो दाखलो पूछाशे विभाग डी नी अंदर पण दाखलो आवशे विभाग एफ नी अंदर पण दाखलो आवशे अने विभाग सी नी अंदर पण दाखलो आवशे तो सूचकांक तो सूचकांकनी आपणे व्याख्या जोईशुं तो ये व्याख्या में जोईशुं तो कोईपण वस्तु साथे संकळायेल चल राशिनी एटले कोईपण वस्तु होय एनी साथे संकळायेल चल राशिनी चालू समयनी किंमतमां कोई आधार समयनी शुं चालू समयनी किंमतमां कोई आधार समयनी तेनी किंमतमां सापेक्षमां थता टकावारी फेरफारने सूचकांक कहे छे શું સાપેક્ષમાં થતા ટકાવારી ફેરફારને સૂચકાંક કહે છે આ જે અંડરલાઈન કરી એ શબ્દ વ્યાખ્યાની અંદર આવવો જોઈએ ફરજિયાતપણે ઓકે તો આ એની વ્યાખ્યા હતી ખાલી એટલું જ સમજવાનું વ્યાખ્યામાં તમારે કે કોઈ વસ્તુ હોય તો એ કોઈ વસ્તુના જે ભાવ છે તો એની ચાલુ સમયની કિંમતમાં એનો કોઈ આધાર સમયની કિંમતમાં જે સાપેક્ષમાં થતો ટકાવારી ફેરફાર હોય એને સૂચકાંક કહી શકાય છે સૂચકાંક જુદી જુદી પરિસ્થિતિઓમાં શોધી શકાય છે તેમ જેમ જેમ સમય બદલાતો જાય તેમ તેમ દરેક વસ્તુના ભાવમાં ફેરફાર થતા જાય છે તે ફેરફાર કઈ દિશામાં થાય છે એ જાણવા માટે સૂચકાંક આપણે શોધવો પડે છે તો હવે જોઈશું એના લક્ષણો લક્ષણોમાં પહેલું લક્ષણ છે સૂચકાંક સાપેક્ષ માપ છે કારણ કે ટકાવારીમાં દર્શાવાય એટલે સાપેક્ષ માપ છે ગુણોત્તરની રીત છે કઈ રીત છે ગુણોત્તરની નંબર બે સૂચકાંક ટકાવારી ફેરફાર દર્શાવે છે સૂચકાંક શું દર્શાવે છે ટકાવારી ફેરફાર દર્શાવે છે નંબર ત્રણ સૂચકાંક તુલનાત્મક માપ છે એટલે એકબીજા સાથે તુલના કરે છે એટલે ચાલુ સમયની કોઈ આધાર સમય સાથે તુલના કરે છે એટલે તુલનાત્મક માપ છે નંબર ચાર સૂચકાંક સરેરાશ માપ છે સૂચકાંક કેવું માપ છે સરેરાશ માપ છે નંબર પાંચ સૂચકાંક એકમથી મુક્ત છે એટલે સૂચકાંકને કોઈ એકમ લાગુ પડતો નથી રૂપિયા કિલોગ્રામ લીટર મીટર સેન્ટીમીટર આવા કોઈ એકમ રકમની પાછળ લખાતા નથી તો આ આપણી વ્યાખ્યા અને લક્ષણો હતા હવે આપણે જોઈશું દાખલા તરફ તો દાખલા તરફ જોવા માટે પહેલાં આપણે 12-13 સૂત્રો છે ચેપ્ટરમાં કેટલા સૂત્રો છે 12-13 એમાં પહેલું આપણે ભણીશું આધાર વર્ષ પસંદ કરવાની રીતો આધાર વર્ષ પસંદ કરવાની રીતો તેમાં નંબર એક અચલ આધારની રીતે સૂચકાંક નંબર બે પરંપરિત આધારની રીતે સૂચકાંક અચલ એટલે સ્થિર એટલે આધાર વર્ષ બદલાતો નથી પરંપરિત એટલે ફેરફાર થયા કરે આધાર વર્ષ બદલાતું રહે ઓકે તો એમાં પહેલું જોઈશું અચલ આધારની રીતે સૂચકાંક એનું સૂત્ર થાય ચાલુ વર્ષનો ભાવ ભાગ્યા આધાર વર્ષનો ભાવ આધાર એટલે કોઈ નિશ્ચિત વર્ષ ચોક્કસ વર્ષ દાખલાની અંદર આપેલું જશે ગુણ્યા 100 અને સંકેતમાં કહેવાશે આઈ બરાબર P1 છેદમાં P0 ગુણ્યા 100 શું આઈ બરાબર P1 છેદમાં P0 ગુણ્યા 100 હવે પી કેમ લખ્યો ને 1 કેમ લખ્યો તો પી એટલે ભાવ એટલે પ્રાઇઝ પ્રાઇઝનો પી લખાશે ચાલુ સમય બોલાય તો 1 લખાશે આધાર સમય બોલાય તો 0 લખાશે એટલે P1 છેદમાં P0 ગુણ્યા 100 એ જ રીતે પરંપરિત આધારની રીતે સૂચકાંક
તો પારંપરિક આધારની રીતે સૂચકાંક શોધવો હોય તો એનું સૂત્ર છે ચાલુ વર્ષનો ભાવ ભાગ્યા અગાઉના વર્ષનો ભાવ ગુણ્યા 100. એટલે આઈ બરાબર P1 છેદમાં P0 ગુણ્યા 100. બંનેના સૂત્રો સેમ જ છે, પણ ત્યાં P0 એટલે આધાર વર્ષ બોલાય, ચોક્કસ વર્ષ હશે ત્યાં બરાબર. અહીંયા પરંપરિકમાં P0 એટલે અગાઉનું વર્ષ બોલાય, બસ આટલો ડિફરન્ટ છે બંનેની અંદર. અને આ રીતે આપણે દાખલા ગણવાના છે, સિમ્પલ દાખલા છે, ખાલી ભાગાકાર અને ગુણાકાર 100 કરીને જવાબ તમને મળી જશે. તો આટલી આપણી થિયરી સમજીશું અચળ આધારની રીતે અને પરંપરિક આધારની રીતે સૂચકાંક શોધવા માટે.